દેવના ભગવાન એ તારે મારા સધી મેલડીના રામ મજા કીધી પાલડીના વાસુ આવો તારે મો ખરો ના રાવલાની માતા પૂજી જો ભાઈ જલા પળવગર ભયા કઈ બનતું પળવગર કશું બનતું નહીં જેવી પળાવે પળેદાર ભેળું થવા માટે એટલે ઓટોમેટિક બધું ભેળું થઈ જાય પણ મારા દેવના ભગવાન એવું કહે છે રઘુ મારા મેલડીના હરમ એવું કહે છે મો તારે કળવના રાવવાની માતા એવું ભાઈ જો ગોગાની હાકી ઓળખાણ કરી છે તો સ્વભાવવાળું જાર મારું ગોગાનું બેહણું થાય અને તમે મને ખૂબ રાજી થઈ ગોગા બેહાડો સ્વભાવવાળું એટલે વાતો તમારી મારી ગોગાની અલગ હશે સ્વભાવવાળું તો નવું ના બનાવે તો જગતમાં હું દેવ ના કેવું સ્વભાવવાળું પછી હું છે મારા ગોગા કને હું નહીં તેના કરમ તપે છે તેના નહીં તપતા હું દેવ જાણું છું સ્વભાવવાળું પણ મારું તમારું વાતેડું એક થઈ જાય એટલે જગતમાં હાલ્યાવાની રહેતી નહીં આવું મારા મેલડીના ભગવાન કહે છે ભાઈ તે સ્વભાવવાળું આજ પળના ભગવાન લઈને આવીશું પળના રોમ લઈને આવીશું અને હું ખડવણના રાવલાની માતા બોલતી છું તો પાલડીના વાસ્યું ભળજો હભળ્યા જેવું છે જલા કહું છું ત્યાં ગણું મારા તારે ગાવાનું નહીં કે બધા આવે કાંક ગઉં તો સારું લાગે કાંક 5 માણસ ભલે તો તમે કીધું મારી કોક કે હવે કહું ભાઈ પાલડીના વાસ્યું મારા દેવના ભગવાન બોલતા છે મારા સધી મેલડીના રામ બોલતા છે સ્વભાવવાળું ભાઈ આ ગોગો હું અત્યારે આયરન વપું છું શું કહું છું કે તમારો નહીં ભોમી વાળાનો નહીં પણ એ આ મારો ગોગાનો વાવો ઠેઠ આયરનો છે ભાઈ અને આયરાવતીનો મારો ગોગાનો રાફડો છે ભાઈ શું કહું છું એ મારા રાફડે મને બેહાડ્યો એટલે સ્વભાવવાળું ચોય વખો નહીં આપે આવું મારા દેવના ભગવાન જે છે પછી જલા એવો સપના આવે એવો દેખાડો કરે એટલે 5 ભાઈ ને ભયાના વસ્તાપ નહીં સ્વભાવવાળું જલા એવો દેખાડો કરે આ ગોગો આવી સ્વભાવવાળું ભાઈ અમારા આપણો તને બધાને જોઈ લો ભાઈ એવો દેખાડો કરે તે જલા મારા દેવના ભગવાન કે છે મારા ગોગા કન ખૂબ પડ્યું છે ખામી દેલા અને તેને દેખાડો કર્યો છે તેને વાવડ્યું છે એવું હું જાણું સ્વભાવવાળું જલા પણ મારા દેવના ભગવાન એવું કહે છે મારા મેલોડીના રોમ એવું કહે છે મને તો ખબર છે વાવડ્યું શું નામ ભાઈ મુચો ભગવાન મત ખબર છે પણ કઈડો ચો હતો જલા અને ઓ કઈડો ઓલો કોણ આવી અને કઈડો ચોથી કઈડો તો કઈડો અવલજે મારા ગોગાને કઈડે બેહવાનું છે ભાઈ કઈડો જો તો મને ખબર નહીં કે હમણાં તમારા કઈડા ઓછા છે તાર શું ગાડી આવે છે ખબર ત્યાં તો ખરા ભાઈ કઈ ઠકાઈ ને એટલે કદાચ મારી હોય જોનો આ લખો આમાં હોય આગળ એમ પણ આ મારો રાફડો આ મારો કઈડો ભાઈ આવું અત્યારે હું ગોગો પૂછું મારા દેવના ભગવાન કે છે મારા સધી મેલડીના રોમ કીસી ભાઈ પછી જેવો મને ગોગાનો મારો દીવો કરશો એટલે સ્વભાવવાળું હું જે તારે દાડો ગોગો હાલું એટલા દાડા બનતા હું તમારા ઘરે આવું તો અત્યારે હું તમને ગોગો મળવા આવું અભળજે આ મારો પુરાવો તમને ગોગો મળવા આવું અને તમને મારો ગોગાનો દેખાડો થાય સમજજો મારો ગોગાનો બેહણું સાચું હું જે દાડો તારે ગોગો હાલું
ઈ દાડો બનતા બનતા જલા ગોગો તમને હું દેખાડો કરી આવું કે એ ભાઈ હું ગોગો આવ્યો. આ મારો બેહણું સાચું. આવું મારા દેવના ભગવાન કહે છે આ મારો પુરાવો ભાઈ. પછી ભયના અવસ્થામાં ગમે તો આવું મારી ભૂમિ ગમે તો કરું પણ તમને આ દેખાડો હાલું હું અહીંયા હાપ નીકળ્યો તો સ્વભાવ વાળો આ મારો પુરાવો ને મારું ગોગાનું બેહણું વાલી ગયો. આવું મારા દેવના ભગવાન કહે છે કે આ ગોગાના ભગવાન તાર વેળા લવા આવે મને હજી આવું કેવું છે કોઈ કોઈ રાજી હોય તો લે ગોગા વાત સાચી. આ તારી વાત ને તને એમ કેવી છે પણ તું વેળાવતો હોય તો બાપા બધા ભેળા થાય તાર કેવું લે હાલ થોડો પીવા દો લ્યો મારું બેહણું કરવા આવજો તાર આ વાત કરજો. આવું ગોગો હવે વેણા લે તો એ નહીં આવતો લે બાબા ચમટકાવે લ્યો હળો રઘુ ગોગો સોનો નહીં બેહું સ્વભાવ વાળું પણ આ મારા દેવના ભગવાન બોલતા હશે ભાઈ છોકરો આવડજો. હા તારા હું ખળવણના રાવળાની માતા બોલતી છે ભાઈ. જગત દોડે નહીં દોડતી પુરાવા વગર કોઈ દાડો કંઈ કર્યું નહીં સ્વભાવવાળું. પણ હું બોલી છી કે જે દી હું તમારા ઘરે આવું પણ સ્વભાવવાળું આજથી કરી જે દાડા આવતી તમારે ગોગો હવાના દર્શન આલે હવારે મને ફોન કરજો. કાલે કરજો આજ આલે આજ કરજો સ્વભાવવાળું પણ હું દાડવાળું સૌથી આવશે ને આવશે ન લાવું મારું નામ દેહમાં માતાનો કહેવાય. આવું મારા દેવના ભગવાન છે જલા હું કહું છું. પછી ભાઈ લ્યો સ્વભાવવાળું શું વાતું બની હશે શું નહીં બની હોય જલા હું દોડતી હશે મારા દેવના ભગવાન જાણતા છે જગત નું દેવ હોય પિયારા ભક્તિ ગયો ઘોડા બારે નો કાઢું મારું નામ દેહમાં માતા નો કેવરાય એટલે મારે કેવાનું છે. પણ બધા ભેળા થઈને બેઠા હોય ને કહું એટલે કોક નું મન ના ગવતું હોય તો ગળાય ગળે ને હાલ તો તમે મને સાંભળેલો છે ઓલા ના જોયું હોય ના સાંભળ્યું હોય ને એ ના કહું એટલે એનું મન ગળે ભાઈ. તે જેથી આવું એવી નવી વાત ના લાવું મારું નામ એમાં ભાઈ. પછી ચો મારે અત્યારે કેતી જઉં છું સ્વભાવવાળું ત્યાંના કન મારા દેવને હિસાબ લેવા જવાના છે રઘુ તો અમારે મેલડી હિસાબ લેવા જવો છે હું જાણું ભાઈ. પણ એક દાડાની વેળા હતી એક દાડાનો સમય હતો સ્વભાવવાળું એ જમીન બળજબરીથી લીધી છે. અલ્પાર હાટે તમારે કઈ નકોની ભૂમિ હાથ નહીં આવી સ્વભાવવાળું એ તમે બળજબરીથી લીધી છે તમારે હાલવાની નથી. આ અમારા આંકડા જલા ખોટા નહીં હોય પૂછવું અહીંયા પૂછી લેજો ભાઈ. એટલે એવી નવી વાત મોડવી છે પણ જે દાડે જલા ગોગાનું બેહાડું કરવા આવું અને ખમા કઈને ગોગાનું બેહાડું એ દાડે નવી વાત ના મળી ના લો બધાને મન આંકડે ના કરું મારું નામ દેહમાં માતા નહીં સ્વભાવવાળું. તો એ બાધાયો લેવા જવાની જરૂર નહીં પડે હું કહું છું. ચાહે દોડવાની જરૂર નહીં રાખું ચાહે બાધાયો લેવા જવાની જરા જરૂર નહીં રાખું સ્વભાવવાળું. તમે મોગો જો હાજર ના કરી આલો દેહમાં માતા નહીં સ્વભાવવાળું. એટલે નવા પુરાવા મળી રહે સ્વભાવવાળું ભાઈ. પણ કર્મમાં હોય તો મળે.